Namaskar and welcome. Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Business Management, વાણિજ્ય સંચાલન, કર્મચારી સંચાલન. યુનિટ 2 કર્મચારીની ભરતી અને પસંદગીમાં આપણે કર્મચારીની ભરતી, પસંદગી, બઢતી, બદલી, અપકર્ષ આ બધા ટોપિક ઉપર ડિસ્કશન કર્યું અને હવે આપણે આ યુનિટનું લાસ્ટ ટોપિક ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ, દેટ ઇઝ ડિસ્ચાર્જ, છૂટા કરવા, છટણી કે બરતરફી. કર્મચારીને અગર કર્મચારીનું કોઈ ગેરશિસ્ત હોય કે કોઈ કર્મચારી કોઈ વાંકમાં હોય તો એવા સંજોગોમાં એને અપકર્ષ આપવામાં આવે છે. એ વસ્તુ આપણે જોઈ. પણ ઘણી વખત કોઈ ગંભીર ગુનો હોય તો એવા સંજોગોમાં એને નોકરીમાંથી તદ્દન છૂટા કરવામાં પણ આવે છે, જેને ડિસ્ચાર્જ કહેવામાં આવે છે. કર્મચારીના કોઈ દોષ, અણઘડતા, અક્ષમ્ય બેદરકારી, ગેરવર્તણૂક કે અશિસ્તના કારણે અથવા એકમના અમુક અંકુશ બહારના કારણોસર કર્મચારીને એકમમાંથી છૂટા કરવામાં આવે તો એને છૂટા કરવા એમ કે એને મુક્ત કર્યા કહેવાય. ઔદ્યોગિક એકમના કદના પ્રમાણમાં કર્મચારીની સંખ્યા વધારે હોય કે અન્ય કોઈ કારણોસર પણ કર્મચારીને છૂટા કરવામાં આવે, નહીં કે એને ગેરશિસ્ત આચરી હોય એવા જ સંજોગોમાં. અપકર્ષની જેમ જ કર્મચારીને છૂટા કરવાનું જે પગલું છે એ પણ એક નેગેટિવ છે, અણગમતું પગલું છે. એટલે એવા સંજોગો ઊભા થાય ત્યારે કર્મચારી જાતે છૂટા થાય છે અથવા એમને છૂટા કરવામાં આવે એ એકમાત્ર વિકલ્પ હોય અને કર્મચારી જાતે છૂટા ન થાય ત્યારે એને ના છૂટકે છૂટા કરવા પડે છે. કર્મચારીઓને છૂટા કરવાનું એકમને પણ ખર્ચાળ નીવડે, કેમ કે ખાલી પડેલ જગ્યા માટે પાછી ભરતી કરવી પડે, ભરતી થયેલા કર્મચારીઓને તાલીમ આપવી પડે અને આ બધો ખર્ચ જે છે એ એકમે ભોગવવો પડે. અને કર્મચારી હેરફેરના કારણે પણ સ્થાયી કર્મચારી વર્ગના લાભ જે છે એને ન મળી શકે. પણ છતાં પણ અમુક સંજોગોમાં આવું કરવું પડે, કારણ કે જે વર્તમાન કર્મચારીઓ હોય એ વર્તમાન સમયના ટેકનોલોજી સાથે કે કામની પદ્ધતિ સાથે તાલ ન મિલાવી શકે તો એવા સંજોગોમાં જ્યારે ફ્રેશર્સને અપોઇન્ટ કરવાની જરૂર પડે, જ્યારે યુથ છે કે જે આ બધા સમય સાથે અને કામની પદ્ધતિ સાથે તાલ મિલાવી શકે, તો એવા સંજોગોમાં એ જે અણઘડ કર્મચારી છે એમને છૂટા કરવા પડે એવું બની શકે. ઘણી બધી કંપનીઓ કે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ પણ ઇવન VRS સ્કીમ બહાર પાડતા હોય છે. તમે સાંભળેલું હશે સમાજમાં વાતો, કંઈ ડિસ્કશન હોય એ દરમિયાન. તો આ VRS શું છે? VRS છે એ વોલ્યુન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ છે. તો એ પણ એક પ્રકારનું એક સ્ટેપ છે કે નવા જે ટ્રેન્ડ કે જે અત્યારના સમયની ટેકનોલોજી જાણે છે એવા માણસો જ્યારે સંસ્થાને એમ હોય કે આપણે લઈએ, ત્યારે જે જૂના માણસો છે એમને પ્રેરવામાં આવે કે એ લોકો અગર ઈચ્છે તો નોકરી જે છે મૂકી શકે છે. એમને એમના જે કોઈ હકો છે, જે કોઈ એમનો નાણાકીય લાભ છે એ આપવામાં આવે છે અને વોલેન્ટરી અગર એ ઈચ્છે તો જોબ મૂકી શકે છે. તો આ પ્રકારની વોલેન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ જાહેર કરવામાં આવતી હોય છે. ઘણી વખત CRS જાહેર કરવામાં આવતું હોય છે, કમ્પલસરી રિટાયરમેન્ટ સ્કીમ. તો એમાં જે છે ફરજ પાડવામાં આવે છે અને છૂટા કરવામાં આવે છે. એમને એવા સંજોગોમાં પણ બધા જ પ્રકારના નાણાકીય લાભ એમને આપી અને છૂટા કરવામાં આવે છે. હવે આવું ડિસ્ચાર્જ આપવા માટે કે કર્મચારીની બરતરફી કરવા માટે, છટણી કરવા માટે કે છૂટા કરવા માટેના કારણો શું હોઈ શકે એની જો આપણે વાત કરીએ તો એક તો એકમમાં જે એકમનું કદ હોય એના કરતાં કર્મચારીઓનો બોજ વધારે હોય તો કર્મચારીઓનો જે કંઈ ખર્ચ હોય પગારનો અને અન્ય એ એકમ બેર કરી શકે એમ ના હોય. એવા સંજોગોમાં અમુક કર્મચારીઓને બરતરફ કરવા પડે છે. પછી ઘણી વખત કર્મચારીની કાર્યક્ષમતામાં અગર સુધારો સતત ન જ થતો હોય, કાર્યક્ષમતા યોગ્ય ના હોય, અમુક વખત અલ્ટિમેટમ આપ્યું, ટ્રેનિંગ આપી છતાં પણ કર્મચારીની કાર્યક્ષમતામાં સુધારો ન હોય તો એવા સંજોગોમાં એમને બરતરફ કરવાની એકમને ફરજ પડે છે. પછી કર્મચારીઓની અગર અક્ષમ્ય બેદરકારી હોય, ગેરવર્તણૂક હોય, ઇરાદાપૂર્વક કોઈ નિયમોનો ભંગ કરે, નીતિ નિયમોને કોઈ નેવે મૂકે, અશિસ્તતા દાખવે કે કોઈ અયોગ્ય વર્તન કરે, એકમ માટે વફાદારી ન દાખવે તો એવા સંજોગોમાં એમને બરતરફ કરવાની ફરજ પડે છે એકમને. અને મંદી હોય કે બીજા કોઈ કારણોસર એકમની આર્થિક સ્થિતિ એવી ના હોય કે આટલા કર્મચારીઓને નિભાવી શકે કે બધા જ વિભાગો કન્ટિન્યુ કરી શકે, તો ઘણી વખત કોઈ વિભાગો બંધ કરવામાં આવે તો એવા સંજોગોમાં પણ જે છે એ કર્મચારીને બરતરફ કરવા પડે છે.
ઘણી વખત કર્મચારીને સદંતર છૂટા ન કરતા કર્મચારીને કોઈ બીજા વિભાગમાં પણ સમાવી લેવામાં આવે છે, કર્મચારીની બઢતી કરી નાખવામાં આવે છે, બદલી કરી નાખવામાં આવે છે, અપકર્ષ આપીને પણ એટ ધ એન્ડ અગર કર્મચારીને કોઈ વિભાગમાં સમાવી શકાય એમ હોય અને નોકરીમાંથી ન કાઢતા આ પ્રકારનું એડજસ્ટમેન્ટ થઈ શકે એમ હોય તો ઘણા બધા કંપનીઝ કે સંસ્થાઓ છે આ પ્રકારનું વલણ પણ અપનાવે છે કે આ પ્રકારે ક્યાંય પણ જે છે એ સાચવી લેવા કર્મચારીઓને. પણ અગર કોઈ વ્યાજબી કારણ હોય, કર્મચારીઓનો કોઈ ગંભીર વાંક ગુનો હોય તો એવા સંજોગોમાં એમને છૂટા કરવા એ જ માત્ર એક જે છે એ ઓપ્શન બચે છે એકમ પાસે. તો એવા સંજોગમાં એ પ્રકારનું પગલું ઉઠાવવું પડે છે. તો અહીંયા જે છે એ આપણું યુનિટ 2 કમ્પ્લીટ થાય છે. યુનિટ 2માં ટાઇટલ છે કર્મચારીની ભરતી અને પસંદગી, એમ્પ્લોયી રિક્રુટમેન્ટ એન્ડ સિલેક્શન. તો એમાં આપણે કર્મચારીની ભરતી વિશે, ભરતીના પ્રાપ્તિ સ્થાનો, કર્મચારીની પસંદગી વિશે, પસંદગીની વિધિ, કર્મચારીની નિયુક્તિ, પ્રારંભિક પરિચય ઇન્ડક્શન અને કર્મચારીની બઢતી, બદલી, અપકર્ષ અને છૂટા કરવા, છટણી, બરતરફી, આ બધા ટોપિક ઉપર વાત કરી. એમ્પ્લોયી રિક્રુટમેન્ટ, એમ્પ્લોયી સિલેક્શન, sources of employee recruitment, procedure of selection, placement, induction, promotion, demotion, transfer, discharge, આ બધા ટોપિક ઉપર વાત કરી. અને આ જ યુનિટમાં મેં તમને પ્રેક્ટિકલ ઇન્ફોર્મેશન પણ અમુક કર્મચારીની ભરતી પસંદગી વિશે આપેલી કે જેમાં કેવી કેવી એક્ઝામ્સ તમે આપી શકો છો, કયા પ્રકારની સરકારી નોકરી માટે તમે લાયક છો કે લાયક ગણાશો આફ્ટર કમ્પ્લીશન ઓફ યોર બીકોમ, એ બધું પણ મેં તમને માર્ગદર્શન આપેલું બહુ જ પહેલાં, દિવાળી પહેલાં આઈ થિંક આપણે આ સેશન્સ લેવાઈ ગયા. અને એ જે સેશન્સ હતા, આ જે પ્રેક્ટિકલ ઇન્ફોર્મેશન મેં તમને આપી હતી કોમ્પિટિટિવ એક્ઝામ્સની અને એને લગતી બધી કઈ રીતે એપ્લાય કરવું, કયા પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ હોય, ક્યાં એપ્લાય કરવું, ઓનલાઈન એપ્લિકેશન કેવી હોય, કોણ એપ્લાય કરી શકે, બધી જ ઇન્ફોર્મેશન્સ મેં તમને શેર કરેલી હતી વિડીયો સેશનમાં, આપણા લેક્ચરમાં. અને એ સેશનનો એક અલગથી પણ પ્લેલિસ્ટ આપણી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર બનાવાયેલું છે રોજગારલક્ષી માર્ગદર્શન કરીને. અગર તમે આ ન જોયું હોય, હજુ પણ તમારા ધ્યાનમાં ન આવ્યું હોય તો તમે એ જોઈ લેજો. અને તમારા આસપાસ કોઈ પણ તમારા ફ્રેન્ડ્સ ઓર ફેમિલીમાં પણ કોઈને એ ઇન્ફોર્મેશન અગર તમને લાગે કે ઉપયોગી થશે તો તમે એમની સાથે શેર પણ કરી શકો છો. સો તમે પ્રગતિ કરો, તમારા આસપાસના જે કોઈ સ્ટુડન્ટ્સ હોય, ફ્રેન્ડ્સ હોય, એમને પણ નોકરી માટે કે રોજગાર તરફ એન્કરેજ કરો. અને તમે લોકો જે છે એ સારી રીતે એજ્યુકેશન મેળવી અને સારી રીતે તમારું જે કોઈ ઇકોનોમિક એક્ટિવિટી છે એ કરો એવું હું ઈચ્છું છું. એટલા માટે હું તમને આ જે આપણો સબ્જેક્ટ છે એ પ્રકારનો છે કે એમાં એ પ્રકારની ઇન્ફોર્મેશન કે નોલેજ હું શેર કરી શકું છું તો એ હું કરું છું. અને આઈ હોપ કે તમે લોકો એમાંથી કંઈક ને કંઈક ઉપયોગી નોલેજ જે છે મેળવતા હશો અને આગળ ઉપર પણ તમે એને યાદ રાખશો અને એ દિશામાં આગળ વધવાના પ્રયત્ન અને મહેનત બંને તમે કરશો એવી મને આશા છે. સો દેટ ઇઝ ઓલ ફોર યુનિટ 2 ઓફ ધીસ સબ્જેક્ટ. હવે નેક્સ્ટ સેશનથી આપણે આપણા કર્મચારી સંચાલનના વિષયનું ત્રીજું યુનિટ, કારકિર્દી અને ઉત્તરોત્તર આયોજન, કેરિયર એન્ડ સક્સેસ એન્ડ પ્લાનિંગ, એના વિશે વાત કરીશું. Till then, thank you, and for any doubts or queries, you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.